હેલો વ્યુઅર્સ, FenixItMallના શોર્ટ્સ વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. આજની જે સિસ્ટમ છે આ એક્સ્ટ્રીમ બિલ્ડ છે. O11 ડાયનામિક LianLiની કેબિનેટ તમે જોઈ શકો છો. અને આજની જે અમારી બિલ્ડ આ સિસ્ટમ અમે બિલ્ડ કરવાના છીએ, અમારા કસ્ટમર બહુ દૂરથી આવ્યા છે, એટલા માટે આ વિડીયો આપણે શૂટ કરીએ છીએ. તો હું તમને ફટાફટ જે કમ્પોનેન્ટ આજે યુઝ કર્યા છે એની માહિતી આપી દઉં. i7 તમે CPU જોઈ શકો છો, 12 જનરેશનનું. MSIનું B660 મધરબોર્ડ છે, વાઈફાઈ વાળું. અને ઇનો 3Dનું 3070 Ti ગ્રાફિક કાર્ડ છે. સાથે સાથે બે SSD છે, કિંગસ્ટનની 250 અને 1TBની NVMe, 750 વોટનો SMPS અને 360 લિક્વિડ કુલર પણ તમે જોઈ રહ્યા છો. અને આ જે કીટ છે આ ફેનની એક્સ્ટ્રા ફેનની કીટ છે, જે તમને એસેમ્બલ થશે પછી તમને હું આખો લુક પાછળનો બતાવું. તો આજની જે સિસ્ટમ છે આપણે બિલ્ડ કરવાના છીએ એ પણ અહીંયા હાજર છે. તો એમની સામે જ આપણે આખું બિલ્ડ કરીશું અને બાકીનું ઇન્સ્ટોલેશનને કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ આપણે આ વિડીયોમાં મળીએ.